सदानन्दाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिरादनाम्बुजं पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ओ मय अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ओं श्रीहरिकृष्णाय नमो नमः ओं श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी जय श्री हरि कृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी जय બધાય ભક્તોનેથી જય સ્વામિનારાયણ. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ધીરજ આખ્યાન ગ્રંથની અંદર છેલ્લે કડવા 12 પછીના પદ 3ની અંદર સાચા ભગવાનના ભક્ત કેવા હોય એના લક્ષણ લખે છે. ભક્ત પ્રહલાદનું સ્વામી આખ્યાન આપણને સર્વને સંભળાવ્યું અને પ્રહલાદજી દ્વારા આપણા જીવનની અંદર કઈ કઈ જગ્યાએ કઈ ક્ષતિ ટાળવી એ પણ સ્વામીએ આપણને સમજાવ્યું. છેલ્લા પદની અંદર સ્વામીએ ભગવાનના ભક્ત જે સાચા હોય એ ઝાઝા સ્વામી કે જડતા નથી, જેના હૃદયની અંદર અતિશય દયા હોય, કોઈ પ્રાણ ધારીને ક્યારેય પણ પીડવાની ઈચ્છા ના હોય, કોઈને દુઃખી કરવાની ઈચ્છા ન હોય, પોતાના સુખને પામવા માટે કોઈનું ક્યારેય બગાડે નહીં, પોતે દુઃખી થઈને પણ બીજાને સુખી કરે, આવા ભગવાનના ભક્ત હોય, જેમાં ક્ષમા પણ અતિ હોય, ક્ષમા આપવાની અંદર ક્યારેય પણ ક્ષોભ ના પામી જાય એટલે કે થાકી ના જાય એવા ભગવાનના ભક્ત હોય, એનાથી ભગવાન ક્યારેય દૂર રહેતા નથી, આવું સ્વામીએ પ્રહલાદજીના આખ્યાન દ્વારા પદ 3ની અંદર ઉપદેશ આપ્યો હતો. હવે કડવું 13 એ સ્વામી લખે છે અને હવે બીજા એક બાળ ભક્ત ધ્રુવજી એના આખ્યાનની અહીંથી સ્વામી શરૂઆત કરે છે. વળી ધન્ય ધન્ય ધ્રુવજીને કહીએ જી, જેનો તાત ઉત્તાન પાદ લહીએ જી, સુનીતિને ઉદર આવ્યા જહીએ જી, જન્મી ઉરમાં વિચાર્યું તહીએ જી. નિષ્કુળાનંદ સ્વામી લખે છે. હવે હું ધ્રુવજીનું આખ્યાન લખું છું. સ્વામી કહે છે, ઉત્તાનપાદ નામનો એક રાજા જે મનુ, સ્વયંભૂ મનુ અને મહારાણી સતરૂપા એના બે પુત્રો ઉત્તાનપાદ અને પ્રિયવ્રત શ્રીમદ ભાગવતના 4થા સ્કંદની અંદર 8મા અધ્યાયની અંદર ધ્રુવજીનું આખ્યાન છે અને જે ગ્રંથોમાં આગળ લખાયેલા છે નિષ્કુળાનંદ સ્વામીએ અલગ અલગ એ જ ગ્રંથોમાંથી આ આખ્યાનો પ્રાકૃત ભાષામાં લખ્યા છે. સહજતાથી સરળતાથી સામાન્ય વ્યક્તિને પણ આખ્યાન સમજાય અને સાથોસાથ એ આખ્યાનમાંથી શું ઉપદેશ લેવો, જેમ કે શ્રીમદ ભાગવત છે તો એની અંદર આખ્યાન છે, ઉપદેશાત્મક વાતો પણ એ આખ્યાન ઉપર થોડી ઘણી હોય, પરંતુ ચોક્કસ એટલું કહી શકાય કે નિષ્કુળાનંદ સ્વામીએ
જે આખ્યાનો ઉપરથી જે ઉપદેશ ઠાલવેલો છે ને એવો અદ્યાપી આજ દિવસ સુધી કોઈ લેખકે લખેલો નથી. આખ્યાનો ઉપરનો પોતાના જીવન માટે મુમુક્ષુને શું ઉપદેશ ગ્રહણ કરવો એ વાત જે નિષ્કુળાનંદ સ્વામી લખી શક્યા છે એવી આજ દિવસ સુધી કોઈ લખી ન શક્યું હોય એવું આપણને ગ્રંથોના અભ્યાસ પરથી લાગે. જેમ કે શ્રીમદ ભાગવતમાં ધ્રુવજીનું ચરિત્ર છે, શ્રીમદ ભાગવતમાં પ્રહલાદજીનું ચરિત્ર છે, એને વાંચીએ આપણે, બીજા અન્ય ગ્રંથોને પુરાણોમાં પણ એ ચરિત્રો હશે, ત્યાં ત્યાં એ ચરિત્રોને આપણે વાંચીએ અને સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ એ જ ચરિત્ર લખ્યું છે એને વાંચીએ, તો બેમાં આસમાન જમીનનો ફેર એ પડે છે કે બીજા પુરાણોમાં અને આગળ જે કરેલા ગ્રંથો છે એ પણ કોઈ સામાન્ય વ્યક્તિઓના કરેલા નથી, ભગવાન વ્યાસના કરેલા પુરાણો છે. પરંતુ જે વાત સુસ્પષ્ટ જે કેવા વ્યાસજી માગતા હશે એ જે હજુ સમાજ સુધી નહીં પહોંચી હોય એવી વાતો પણ નિષ્કુળાનંદ સ્વામીએ સામાન્ય જીવના ઉદ્ધાર માટે લખી હોય એવું લાગે, જેના પરથી આપણને ખ્યાલ આવે કે મહારાજ સર્વોપરી છે અને મહારાજના સાધુ પણ સર્વોપરી છે. કારણ કે એમણે પ્રાકૃત ભાષામાં હાવ સાદી ભાષામાં ગ્રંથ લખ્યા, પણ તમે ભાગવતનો અધ્યાય વાંચો એમાંથી કદાચ કોઈ વિદ્વાન પુરુષ એને સમજી શકે એના ગલિતાર્થને એના ભાવાર્થને, પરંતુ સામાન્ય વ્યક્તિ ન સમજી શકે એ વાતને બહુ સારી રીતે બીજા ગ્રંથોમાં જે નિરૂપણ કર્યું છે એની પણ ઊંચાઈ ઉપર જઈને નિષ્કુળાનંદ સ્વામીએ સાદી ભાષામાં લખ્યું છે. એટલે મહારાણી સતરૂપા અને સ્વયંભૂ મનુ એના બે પુત્રો છે, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. અને એ બે પુત્ર છે એની અંદર પ્રિયવ્રત રાજાની કથા, એના આખી પરંપરાની કથા પાંચમા અધ્યાયમાં વિસ્તારથી છે શ્રીમદ ભાગવતમાં. પણ ચોથા સ્કંદની અંદર આ ઉત્તાનપાદ, એ ઉત્તાનપાદને બે રાણી છે, એક સુનીતિ અને એક સુરુચિ. એમાં સુનીતિ એ થોડી અનમાનીતી છે અને સુરુચિ એ વધારે માનીતી છે. સુરુચિનો પુત્ર છે ઉત્તમ, સુનીતિનો પુત્ર છે ધ્રુવ. સહજ છે કે જે રાણી ઉપર હેત વધારે હોય એના છોકરા ઉપર પણ હેત વધારે થાય. આ પહેલાંના રાજાઓ જાજી રાણીઓ એટલે માનીતી અનમાનીતી થાય. એમાં અહીં આગળ સુનીતિના ઉદરથી ધ્રુવજી પ્રગટ થયા છે એવું નિષ્કુળાનંદ સ્વામી લખ્યું. હવે ધ્રુવજી જ્યારે પ્રગટ થયા ત્યારે અહીં સ્વામી લખે છે, ઉરમા એમ વિચાર્યું થાઉ મારે તે હરિદાસ, એવે વિચારે આવ્યા વળી નિજ પિતાની પાસ. હૃદયની અંદર એવું વિચાર્યું છે કે મારે ભગવાનના ભક્ત થવું છે. ધ્રુવજીએ 5 વર્ષની ઉંમર છે ત્યારે આવો વિચાર કર્યો છે. આવા વિચારે પોતાના પિતાની પાસે આવ્યા છે. ઘણાક બાળકો એવા હોય છે બાળપણથી જ એના સંસ્કારો જોઈને એવો ખ્યાલ આવે કે આ પૂર્વની અંદર ભગવાનનો ભક્ત હશે, કારણ કે એની બેઠક ઉઠક બોલવું ચાલવું હસવું રમવું આ બધાની ક્રિયાઓ પરથી અનુમાનિત થઈ શકે કે આ આત્મા પૂર્વની અંદર ભગવાનનો ભક્ત હશે. મહારાજે પણ કહ્યું કે જે ભગવાનનો એવો ભક્ત હોય એનો બાળકપણામાંથી જ એવો સ્વભાવ હોય, છોકરાની સોબત તો ગમે જ નહીં, દેવ મંદિરે જવું ગમે. મહારાજ કે અમે નાના હતા ત્યારે અમને મંદિરે જવું ગમતું, અને મહારાજના ચરિત્રો જુઓ કે નાના હતા મંદિરે જતા, કોઈ સાધુને ગોતતા, સાધુ પાસે જઈ અને કથા વાર્તા સાંભળતા, ધ્યાન કરતા, ભજન કરતા, આવું જેનું અંગ હોય બાળપણથી તો ખ્યાલ આવી જાય કે આ ભગવાનનો પૂર્વનો ભક્ત છે. અને તમે માળા આપો તો એ આઈપેડ લઈને ભાગે, એટલે સમજવાનું કે આઈપેડ વાપરતો આવ્યો છે. અત્યારના તમે જુઓ છોકરાઓ બધું જ તમારો પાસવર્ડ ફોનનો એને ખોલતા આવડી જાય છે. કેમ આવડી જાય છે? જે પાસવર્ડને તમારી બાજુમાં રહેતો હોય એને પણ સ્મૃતિ ન રહે, તમને વારે વારે પૂછે કે શું પાસવર્ડ છે ખોલવું છે. અને નાનો છોકરો તમે એક બે વખત જો એને બતાવી દીધું કેચઅપ શક્તિ, પછી બસ એની જાતે ખોલી દે, કયું એપ ક્યાં ખોલવું એ એને આવડે છે, કારણ કે ખોલતા ખોલતા જ આવ્યા છે.
આપણને લાગે છે બે વર્ષનો, પણ આવડે છે બધું, બે વર્ષનો નથી, 200 વર્ષનો છે. આગળથી એની આયુષ્ય ચાલુ જ છે, એ લિંક લઈને આવ્યો છે એટલે એને તરત થઈ જાય. પૂર્વનો ભગવાનનો ભક્ત હોય એને હૃદયમાં આવો વિચાર આવે કે મારે ભગવાનના ભક્ત થવું છે, મારે સંસારથી ઉદાસ થવું છે. ધ્રુવજીને આવું થયું. આવા બધા વિચારો બાળક હોય એટલે થાય, સહજ છે. વિચારતા વિચારતા પોતાના પિતાની પાસે એક વખત ઉત્તાન પાદે, આમ તો કથાકારો એવું કહે છે ઉત્તાન પાદે એટલે ઉપર પગ ને માથું નીચે, માથું નીચે હોય ને પગ ઉપર હોય એને ઉત્તાન પાદ કહેવાય. જીવ પ્રાણી માત્ર માના પેટની અંદર ઉત્તાન પાદ જ હોય છે, પગ ઊંચા ને માથું નીચે જીવ પ્રાણી માત્ર આવા છે. એમાંથી ભગવાન જ્યારે બહાર લાવે છે ને, માના ગર્ભમાં જીવ ઊંધા માથે લટકે છે, પણ ભગવાન જ્યારે ગર્ભની બહાર લાવે છે ત્યારે ભગવાન દયાએ કરીને પગ હેઠા રાખે છે અને માથું ઉપર રાખે છે કે ભાઈ હવે ભગવાનનું ભજન કરીને માથું ઊંચું રાખીને હાલજે. તારું માથું ઊંચું તો રહેશે કે તું ભગવાનનું ભજન કરીશ, ભગવાન કે તું મને વફાદાર રહીશ, મારા ધર્મ નિયમ પાડીશ તો તારું માથું ઊંચું રહેશે, નહીં તો માથું નીચે જશે ને પગ ઉપર જ રહેશે. માના ગર્ભમાં હતો, ઊંધા માથે લટકતો, એવો ને એવો, એવા કેટલાય ઉત્તાન પાદ આ પૃથ્વી પર ફરે છે કે જેને માથું ઉપર હોવા છતાંય નીચે છે અને પગ ઉપર જ છે. હજુ એ જ દશા છે. માના પેટની અંદર ઊંધા માથે જ્યારે બાળક લટકતું હોય ત્યારે અંદર છે શું? આજુબાજુની અંદર કાંઈ એસી છે? ગર્ભવાસનું દુઃખ તો સૌથી મોટામાં મોટું દુઃખ છે. માના પેટની અંદર એક બાજુ પર વિષ્ઠા ને મૂત્ર ને લોહી ને પરુ ને બધું જ હોય, એની વચ્ચે બાળક ઊંધા માથે, એટલું સુકોમળ બાળક હોય. હવે એ જે જગ્યાની અંદર એ પુરાયો છે, હવે જ્યાં એ આજુબાજુમાં હતું, જે જીવ ભગવાન નથી ભજતા એની માટે એ જ છે. એને તો ફરી જન્મવાનું મરવાનું એટલે ગર્ભવાસમાં જ છે, દુઃખ દુઃખ ને દુઃખમાં જ છે. ઉત્તમને પોતાના ખોળાની અંદર ઉત્તાન પાદે બેસાડેલો છે, એના માથે હાથ ફેરવે છે. સુરુચિ બાજુમાં બેઠેલી છે. સુરુચિ બહુ રાજી થાય છે કે મારા છોકરાને રાજા પ્રેમ આપે છે. એની અંદર ધ્રુવજી દોડતા દોડતા આવ્યા, અને ધ્રુવજી દોડતા આવ્યા એટલે ઉત્તાન પાદ તો બાપ છે, એને ધ્રુવજીને પણ આમ ઉત્તમને લઈને ધ્રુવજીને પણ બેસાડવા માટેનો પ્રયત્ન કર્યો, પરંતુ સુરુચિએ આંખો કાઢી. અને સુરુચિ જ્યારે આંખો કાઢે, માનીતી રાની હતી ને એ આંખો કાઢે એટલે રાજા એને વશ હતો. દુનિયાની અંદર મોટે ભાગના વ્યક્તિઓ 99.99 વ્યક્તિઓ પોતાની રુચિને વશ હોય છે, પોતાની રુચિ મારી હેબિટ એને વશ હોય છે. રુચિ દરેકને પોતાની માન્ય હોય છે, પોતાની રુચિ દરેક વ્યક્તિને માન્ય હોય છે, પોતાની રુચિમાં જીવવું એ દરેકને બહુ મજા આવે છે. કોઈ વ્યક્તિ પૃથ્વી પરનો એવો નથી જેને પોતાની રુચિ બહાર જવામાં તકલીફ ન પડતી હોય. હા, ભગવાનનો ભક્ત છે અને ભગવાનનું ભજન કરવું છે એટલે એને રુચિ બહાર જતાં તકલીફ પડે. કોઈનું પ્રવૃત્તિનું અંગ હોય એને નિવૃત્તિમાં લઈ જાઓ તો એને તકલીફ પડે, કારણ કે એની રુચિ પ્રવૃત્તિની છે. સત્સંગની અંદર પણ એમ છે, કોઈની રુચિ નિવૃત્તિની છે એટલે એને નિવૃત્તિમાંથી પ્રવૃત્તિમાં લઈ જાઓ તો એને તકલીફ પડે. ટૂંકમાં રુચિ છે એ રુચિ જ દરેક વ્યક્તિ પોતાની કોઈક બાંધીને આવ્યો હોય છે, બાંધીને રાખે છે. એ રુચિમાં જે રુચિ સારી છે એનો વાંધો નહીં, ભગવાન ભજવા, સેવા કરવી, ભજન કરવું, મંદિર જવું, એ તો બરાબર છે. પણ જે રુચિ જીવનું બગાડે એવી છે એ જીવને માનીતી થઈ ગયેલી હોય છે અને એ જ જીવનું બગાડે છે. જીવને પણ આવું જ છે. સુરુચિ ને સુનીતિ બંને પત્નીઓ છે જીવને પણ. એમાં સુરુચિ છે એ પોતાની હેબિટો છે, એમાંય પણ જે ભગવાનને ના ગમે એવી હેબિટો એ સુરુચિ છે, એની અંદર દરેક આસક્ત હોય છે. સુનીતિ જે નિયમ ધર્મ પાળવાના છે એ સુનીતિ છે, એ પાળવાની અંદર જીવને કઠણ પડે છે. ઉત્તાનપાદની જેવી દશા છે એવી જીવની દશા છે. ઉત્તાનપાદને સુનીતિ નથી ગમતી, સુરુચિ ગમે છે. સુરુચિએ આંખો કાઢી એટલે ઉત્તાનપાદે ધ્રુવજીને ખોળામાં બેસાડ્યા નહીં. એટલું જ નહીં, સુરુચિએ ધ્રુવને એમ કીધું
કે તારે જો આ સિંહાસન ઉપર તારા બાપની ગોદમાં બેહવું હોય ને તો તારે મારા પેટે જન્મ લેવો પડે. 5 વર્ષના બાળકને પેટે જન્મ લેવો શું એ કેમ ખબર પડે? પરંતુ જીવનો આવો સ્વભાવ છે, જીવનો આવો સ્વભાવ છે. શું ઉત્તમ ખોળામાં બેઠેલો હતો અને ઉત્તાન પાદને જો ધ્રુવને ખોળામાં બેસાડવા દીધો હોત સુરુચિએ, તો કાંઈ ઉત્તમનું કાંઈ ઓછું થઈ જાત? સુરુચિનું કાંઈ ઓછું થઈ જાત? પણ જીવનો આવો સ્વભાવ, ઈર્ષાવાળો સ્વભાવ, કે સુનતીનો ઉદરે જન્મેલો છોકરો એને હું ખોળામાં બેસવા જ ના દઉં, એની અપર માં હતી સુરુચિ હતી ધ્રુવજીની. એને ધ્રુવજીને કીધું, આદર ન પામ્યા તાતથી થઈ પુષ્ટિ એહ પર્યાનની, અપર માએ મજ કહ્યું થઈ દ્રઢમતી સુજાનની. ધ્રુવજીને એક તો ભગવાનના ભક્ત થાવું હતું, એની અંદર સુરુચિએ મેનું માર્યું કે તું જો મારા પેટેથી જન્મે ને તો રાજાના ખોળામાં બેસી શકે, તારે મારા પેટે જન્મ લેવો પડે ને મારા પેટે જન્મ લેવા માટે જંગલમાં જા, ભગવાનનું ભજન કરીને ભગવાનને રાજી કર, ભગવાન પાસેથી વરદાન માગ કે મારે સુરુચિના પેટની અંદર પેટથી જન્મ લેવો છે ને પછી તું ઉત્તાનપાદના ખોળામાં બેસી શકીશ, ત્યાં સુધી આ રાજાના ખોળામાં કે આ સિંહાસન ઉપર બેસવાને તું લાયક નહીં બને, તું તો મારી દાસી એવી સુનીતિ એનો એના ઉદરથી જન્મેલો છે, મારી દાસીના ઉદરથી જન્મેલો છે. આવા મેના 5 વર્ષના બાળકને એક અપર માતાએ માર્યા. આજે ધન્યવાદ છે, એવા ભગવાનના ભક્તો છે, એવા સજ્જન વ્યક્તિઓ સમાજમાં છે કે જેને કોઈ કારણસર કોઈને ક્યારેક કોઈ છૂટાછેડાઓ થયા હોય, કોઈને પતિ ધામમાં ગયો હોય, કોઈને પત્ની ધામમાં ગઈ હોય, અને નાના બાળકો એકાબીજાના પણ હોય અથવા તો એક પરિવાર બાજુનું બાળક હોય, ત્યારે બંને ફરીથી લગ્ન ગ્રંથિથી જોડાય એવા જે છૂટા પડી ગયેલા હોય સ્ત્રી પુરુષો, કોઈને પોતાની દીકરી હોય, કોઈને પોતાનો દીકરો હોય, પણ ભેગા થઈ અને એ બાળકોને સંભાળી લે છે, એવા જે નરનારીઓ સમાજની અંદર ને સંસારમાં છે એને ધન્યવાદ છે કે એવી રીતે સંભાળી લે છે. કે ભલે પેલા છોકરાની માં બીજી હતી, પણ અત્યારે આવે એ જે પુરુષ સાથે એને લગ્ન ગ્રંથિથી જોડાયા છે, ઓલાનો છોકરો આગળથી હોય તો એને પોતાના દીકરા જેટલું જ વાત્સલ્ય માએ આપ્યું હોય, અથવા કોઈ સ્ત્રી છે એની ભેગા કોઈ દીકરો કે દીકરી છે અને પુરુષે એને વાત્સલ્ય આપ્યું હોય એ બાળકને, કારણ કે બાળકને જાળવવું જરૂરી છે, સમાજનું એક અંગ છે. કોઈ નાનું બાળક હોય, કોઈ નાની બાલિકા હોય, હવે એ પરિવારને કોઈ કારણસર આવી કોઈ ઘટના ઘટી, સમાજની અંદર આ બધું બનતું હોય છે, ત્યારે ઘણા લોકો એવા હોય છે જે આવી રીતે એકાબીજા સાથે જોડીને એકાબીજાને બહુ હેતથી પોતાના બાળકોને સાચવી લે, એ બહુ જરૂરી છે. બહુ ઓછું એવા ઘણા લોકોની અંદર એ રુચિ ઘણી ઓછી હોય છે, ઘણી વખત એને હાવ પારકા માનવામાં આવે, પણ અત્યારે સમાજની અંદર એવું જોવા મળે, જાણવા મળે કે અત્યારે ઘણો બધો, અત્યારે એજ્યુકેટેડ જમાનો આવ્યો એટલે એની અંદર ઘણો બધો સુધારો છે, અને એવો સુધારો હોવો જ જોઈએ. બાળક તો બાળક છે, ભલે ગમે તેનું હોય, પણ એ બાળકને ઉછેર કરવા માટેનો આપણને જો એવો કોઈ ચાન્સ મળ્યો હોય અને કોઈને બંને બાજુથી એવી પરિસ્થિતિમાં ભેગા થયા હોય ત્યારે એવી રીતે ઉછેરે છે, બહુ આનંદની વાત કહેવાય. બાકી આ એક અપર માતા છે, ઓલાની માતા જીવિત છે. 5 વર્ષના બાળકને આવું મહેનું મારવું એક મનુષ્ય જાત, એક સજ્જન વ્યક્તિનું કામ જ નથી, પરંતુ વ્યક્તિ જ્યારે પોતાના અહમમાં જાય છે ત્યારે ગમે તેને મહેનું મારી શકે છે, ગમે તેને મહેનું મારી શકે છે, ગમે તેને કટાક્ષ કરી શકે છે. કટાક્ષ કરવું, મહેનું મારવું એ ભગવાનના ભક્તનું લક્ષણ નથી. ઘણીક વખત આપણે આટલી કથાઓ કરવાને સાંભળવા છતાં પણ, કેટલા સમયથી આપણે વાતોને સાંભળતા હોઈએ છતાં પણ આપણા સ્વભાવ ઉપર આપણને નજર ના હોય. ઘણાય સમાજની અંદર અને સત્સંગમાં એવા હશે કે જેને વાતે વાતે મેના ટોના મારવાની ટેવ હશે, જેને વાતે વાતે કડવી વાતો બોલવાની ટેવ હશે. જો આપણે સત્સંગને આટલો સાંભળીએ છીએ, આટલો વાંચીએ છીએ, આટલો સમજવા માટેનો પ્રયત્ન કરીએ છીએ છતાં પણ આપણી જીભ ઉપર હજુ પણ મીઠાશ ન આવે,
આપણી જીભ ઉપર જો હજુ પણ પરમાત્માનો નિવાસ ના થાય, આપણી જીભ ઉપર હજુ પણ શાસ્ત્રની લગામ પ્રમાણેની લગામ ન રહે, તો આટલું કરવા છતાં પણ એનો અર્થ ના રહે. ઘણાય ભગવાનના ભક્તો બહુ સારા હોય, માળા કરતા હોય, ભજન કરતા હોય, મંદિરની સેવા કરતા હોય, સંતોની દોડીને સેવા કરતા હોય, પણ છે ને મેના ટોના મારવાની પોતાના પરિવારમાં, પોતાના મિત્ર મંડળમાં, પોતાના સમાજમાં બહુ ખરાબ ટેવ હોય. એ આ સુરુચિ પાસેથી આપણે એટલું ગ્રહણ કરીએ કે એક સુરુચિ આવી રીતે જ્યારે બોલે ત્યારે ધ્રુવજીની શું દશા થશે, આગળ આવશે. કોઈ ભગવાનના ભક્તને કે તમે તમારા પરિવારની અંદર કોઈને કંઈ કહેવું છે, પ્રેમથી, મીઠાશથી, એના પ્રત્યેનો આદરભાવ રાખીને, એના એના જે એની અંદર જે સારું પડ્યું છે એ તરફનો દ્રષ્ટિકોણ રાખીને, બહુ પ્રેમથી અને અતિ દીન ભાવે થઈને કોઈને જ્યારે કંઈક કહેવું છે, અતિ દીન ભાવે થઈને કહેવાની શોભા બહુ હોય છે. જ્યારે વ્યક્તિ મેના ટોના અને આકરો થઈને કોઈ પણ વાતને રજૂ કરે છે ને, ત્યારે સામેનો વ્યક્તિ એને ગ્રહણ નથી કરી શકતો. લગભગ 99 કેસમાં સાચું કહેવાવાળો વ્યક્તિ પણ ફેલ જાય છે. પરંતુ બહુ દીન ભાવે અને બહુ પ્રેમથી અને બહુ સારી રીતે કોઈનું હિત કરવાની ભાવનાથી જ્યારે તમે તમારા પરિવારમાં, સત્સંગમાં, સમાજમાં, જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં આપણે જો વર્તીએ તો ભગવાન પણ રાજી થાય અને કાર્ય પણ સારું થાય. સુરુચિ અતિ નિષ્ઠુર હૃદયની હોય એવું એના વેન ઉપરથી લાગે છે. એક સ્ત્રીનું હૃદય તો અતિ કોમળ હોય, પણ સુરુચિ સ્ત્રી હોવા છતાં પણ એનું હૃદય નિષ્ઠુર થયું છે, કારણ કે સુનીતિ પ્રત્યેનો અતિ દ્વેષ. કોઈ પણ વ્યક્તિ પ્રત્યેનો અતિ દ્વેષ છે એ આપણી કોમળતાને મારી નાખે છે. કોઈ પણ વ્યક્તિ પ્રત્યેનો અતિશય નફરત છે એ આપણા હૃદયમાંથી દયારૂપી ધર્મને મારી નાખે છે, મૃતપ્રાય થઈ જાય છે, મરી જાય છે ધર્મ. કારણ કે કોઈ પ્રત્યેનો દ્વેષ થયો, કોઈ પ્રત્યેની નફરત થઈ, જીવનમાં કોઈ પ્રત્યેની નફરત કે દ્વેષ એટલો ન કરી દઈએ. હા, આપણને કદાચ જે ભગવાનનો ભક્ત નથી, જે ભગવાનના ભક્તનો દ્રોહી હોય, જે ભગવાનના સંતનો દ્રોહી હોય, તો ક્યારે કોઈ કાળે આપણું હૃદય એની સાથે આ જન્મે કે કરોડ જન્મે ક્યારેય પણ એક થવાનું જ નથી અને કરવું પણ ન જોઈએ શાસ્ત્રીય રીતે આપણા કલ્યાણને અર્થે. પરંતુ એના પ્રત્યેની કોઈ નફરત કે દ્વેષ નહીં, બસ એનો રસ્તો જુદો છે, મારો રસ્તો જુદો છે. એને કાર્ય જુદું કરવાનું હશે, મારે કાર્ય જુદું કરવાનું છે. એને ક્યાંક બીજે પહોંચવાનું છે, મારે ક્યાંક બીજે પહોંચવાનું છે. બસ આટલું જ, બે વચ્ચેનો એક વિવેકપૂર્વકનો, એક વિવેકપૂર્વકનો આપણો બે વસ્તુ વચ્ચેનો ડિફરન્ટ જુદું પાડી દેવાનું, અને શાંતિથી આપણને જે રસ્તો ગમે છે, આપણને જે રસ્તે ભગવાનનું સુખ આવે છે, આપણને જે રસ્તે કરીને સત્સંગ વધે છે એ રસ્તે આલ્યા કરીએ, તે ક્યારેય નુકસાન ન કરે. નહીં તો હૃદય આપણે ભગવાનના ભક્તો હોવા છતાં ધ્યાન ન રાખીએ તો આવું નિષ્ઠુર હૃદય થઈ જાય. ભગવાનનો ભગત હોય અને હોય હૃદય નિષ્ઠુર, ઘણા ભગવાનના ભગત હોય, ઘરમાં મા બાપ દુઃખી હોય તેની સેવા નથી કરતા, એક પગે ઊભા રહીને ભગવાનના આગળ માળા કરે, પણ ઘરમાં મા બાપ છે તો એની સેવા ના થાય, નિષ્ઠુર છે, હૃદય નિષ્ઠુર છે. એની માળા કે ભગવાન આગળ, પાંચ ભગવાન આગળ કદાચ કીર્તન ગાયા કે ભગવાન માટે ગમે એટલું લાવીને મૂક્યું કે ભગવાનને ત્યાં ગમે એટલું દાન કર્યું, પણ એના હૃદયની અંદર જે દયા હોવી જોઈએ એ દયા છે નહીં, તો નિષ્ઠુર છે. એ હૃદયથી ભગવાન કોઈ દી વશ ના થાય, ભગવાન તો અતિ કોમળ હૃદયથી વશ થાય. સુરુચિ છે એને આવું મેનું માર્યું, ત્યારે ધ્રુવજીને તો ભગવાન ભજવા હતા અને ઉપરથી પાછું એને આની અંદર વધારે વેગ મળ્યો, એટલે ધ્રુવજી ત્યાંથી નિરાશ થયા. સુરુચિએ જ્યારે ધ્રુવજીનું કાંડું ઝાલીને આ વાત કરી છે, આંખો કાઢીને, ઉત્તાનપાદ એક સ્ત્રીને વશ છે, સુરુચિને એટલું પણ કહેતો નથી કે 5 વર્ષના બાળકને આમ મેનું મારીને તારે શું કામ છે, તું બેઠી રહે, આટલું પણ કહી નથી શકતો. સ્ત્રી આસક્ત વ્યક્તિ, આવું થાય છે. સ્ત્રીને આધીન જ્યારે વ્યક્તિ બની જાય છે ત્યારે કોઈ સ્ત્રી કોઈ મા બાપને, કોઈ વડીલોને ગમે ત્યાં મેના મારતી હોય, ગમે એમ બોલતી હોય, તો પુરુષ એને કાંઈ નથી કહી શકતો, કશું નથી કહી શકતો, કારણ કે આધીન છે. અહીં આગળ ઉત્તાનપાદની દશા પણ એવી જ છે, એ કશું જ કહી શકતો નથી. પછી ધ્રુવજી ત્યાંથી રડતા રડતા દુઃખી થઈને
પોતાની માતા સુનીતિ એની પાસે જાય છે. જેમ સુરો શત્રુ સેન સુ હૈયે કરે લડવાને હામ, તેને સિંધુ સંભળાવતા ભાઈ મારી માટે એહ થામ. જેમ કોઈ સુરવીર હોય અને શત્રુની સામે લડવા માટે ગયો હોય અને ત્યારે એને જો સિંધુ સુરાતન ચડાવનારો સિંધુડો રાગ જો સંભળાવવામાં આવે ને તો સામેવાળા બેને પાડતો હોય ને તો દસને પાડ દે અને લડવાનું તાન ચડી જાય. જેમ તમે જુઓ ગનાને આમ સેજ આમ ઢોલક વાગશે કે થોડું તબલું વાગશે કે એના પગ હલવા માંડશે, ઊંચા નીચા થવા જ માંડશે ઓટોમેટિક. પછી ગમે ને મ્યુઝિક સાંભળે તો ન્યાય ઊંચા નીચા થવા માંડે. એ ભગવાનનો ભગત નહીં, રસિક ભક્ત મહારાજ કે ખોટો, જેને સત્સંગની અંદર કંઈક વાગતું હોય તો ન્યાય મજા આવે કૂદવાની અને પાર્ટીમાં વાગતું હોય તો ન્યાય મજા આવે, એ તો ખોટો રસિક ભગત છે. પણ જેવી રીતે આપણે ધૂન થતી હોય અને પછી બધા નાચતા હોય તો આપણને બધું વાગતું હોય તો નાચવાની મજા આવે ને, પણ જો ધૂન થતી હોય પણ કશું વાગતું ના હોય તો આપણે નાચી ના શકીએ. એવી રીતે સિંધુડો રાગ સુરવીરો સાંભળે ત્યારે એને લડવાની વધારે મજા આવે, એ રાગ જ એવો છે. હવે એ જેમ થાય એમાં સુરુચિએ છે ને ધ્રુવજી માટે સિંધુડો રાગ ગાયો છે. સુરુચિએ માર્યો છે કટાક્ષ, પણ ધ્રુવજી માટે તો મોટો સિંધુડો રાગ છે. ભગવાન ભજવા માટે સુરવીર થાય એ જ ભગવાન ભજી શકે. ઇન્દ્રિયોને અંતકરણ સામે લડવાનું છે. ધ્રુવજી તો દોડતા દોડતા પોતાની માતા સુનીતિ પાસે ગયા. સુનીતિના ખોળામાં માથું મૂકીને રોવા માંડ્યા, માં હું હજુ મારા પિતાના ખોળામાં બેસવાને લાયક થયો નથી, શું ઉત્તાનપાદ મારા પિતા નથી, શું ઉત્તાનપાદ એમને મને વાત્સલ્ય આપવાનો કોઈ અધિકાર નથી. મને મારી અપર માતા સુરુચિએ આવું કીધું છે કે તારે મારા પેટ જન્મ લેવો પડે, તું તો એની દાસી છો, આ વાત સાચી છે માં? 5 વર્ષનો છોકરો સુનીતિને જ્યારે આવા પ્રશ્ન પૂછે છે ત્યારે સુનીતિના હૃદયની અંદર ભારો ભાર દુઃખ થાય છે. પોતાના બાળકને જ્યારે દુઃખી જોવે ત્યારે કઈ માં એવી હોય કે જે દુઃખી ના થાય, કઈ માં એવી હોય? સુનીતિને અતિ દુઃખ થયું છે, પણ સુનીતિ તો સુનીતિ જ છે, નીતિ છે. નીતિ હંમેશા બધાને સુખી કરવાવાળી જ હોય. સુનીતિએ ધ્રુવજીને એમ ન કીધું કે સુરુચિ ખરાબ છે. આશ્ચર્ય જો, સુરુચિ એમ કહે છે કે સુનીતિ મારી દાસી છે, સુનીતિ તો હાવ હલકી છે. જ્યારે સુનીતિ પોતાના બાળકને સુરુચિનો કટાક્ષ સાંભળીને આવેલો હોવા છતાં પણ સુનીતિ એમ કહે છે, બેટા તારી જે અપર માતાએ કીધું ને એ બહુ સાચું છે, તારા પિતાને મારી ઉપર હેત નથી. જ્યારથી આ તારી અપર માતા છે ત્યારથી એને મારી પર હેત નથી, મારામાં કોઈ એવા ગુણ નથી, મારું એવું કોઈ રૂપ નથી, તારા પિતાને મારી ઉપર હેત ક્યાંથી થાય? અને બેટા સુરુચિએ જે તને કીધું છે કે તું કમ ભાગી છો, સાચી વાત છે, તું મારા ઉદરથી જન્મ્યો છે ને એટલા તો તારા ભાગ્ય ઓછા જ છે. બેટા તારે તારા બાપના ખોળામાં બેસવું હોય ને તો સુરુચિ જેવી માતા એના ઉદરથી જ જન્મ લેવો પડે, એને બહુ સાચી વાત કીધી છે. અને એ માએ તને જે કીધું છે ને કે તું ભગવાનને રાજી કર, તો બેટા હું તને ચોક્કસ એટલું કહું છું, ખોળામાં જો બેસવા જેવું હોય તો ભગવાનના ખોળામાં બેસવા જેવું છે. આ પિતાને ભૂલ અને પરમ પિતાના ખોળામાં બેસવા માટે તારી માએ તને સાચો ઉપદેશ આપ્યો. સુનીતિ ધ્રુવજીને એમ કહે છે, તારી માએ તને સાચો ઉપદેશ આપ્યો છે. એની મા એટલે સુરુચિ. કેટલો ફેર છે સુરુચિ ને સુનીતિમાં. સુનીતિ એ ભગવાનના ભક્તનું હૃદય છે, સુરુચિ એ અભક્તનું હૃદય છે. સુનીતિ એ દયાવાન અને સજ્જન પુરુષ કેવા હોય, સજ્જન વ્યક્તિ સમાજમાં કેવા હોય એ સુનીતિ જેવા હોય, અને દુર્જન કેવા હોય એ સુરુચિ જેવા હોય. બંનેની આગળ સુ તો લાગે જ છે, સુ ઉપસર્ગ સારા માટે જ વપરાય છે સંસ્કૃતમાં. પરંતુ ભેદ એ જોવા મળે છે કે પોતા પ્રત્યેનો દ્વેષ રજૂ કરવાવાળા પ્રત્યેનો પણ ભાવ રજૂ કરવો, આનું નામ જ ભગવાનનો ભક્ત છે. પોતાનું ખરાબ ઈચ્છવાવાળોને ખરાબ કરવાવાળા પ્રત્યે પણ વંદન ભાવ રજૂ કરવો, આનું નામ જ ભગવાનનો ભક્ત છે. જેને મોક્ષની બાજી જીતવી હોય એને સુનીતિનો માર્ગ લેવો,
જેને મોક્ષના માર્ગે ભગવાન સુધી પહોંચવું હોય એને સુનીતિની જે વિચારધારા છે એને કેળવવી. કોઈ આપણી પાસે મારો મારો ને આપણું ખરાબ કરવાના 1000 સંકલ્પ કરતો હોય ને, તો પણ એટલો વિશ્વાસ તો ભગવાન પર રાખવો કે મારી મરજી વિના કોઈથી તરણું ન તોડાય. તો મારા જીવનની અંદર જે કોઈ ઘટના ઘટશે એ પુરુષોત્તમ નારાયણની ઈચ્છા વિના થવાની જ નથી. જે એને ઈચ્છા નથી એ થવાનું નથી, અને એને જે ઈચ્છા છે એ ટળવાનું નથી. તો મારે હરખશોખ શું કરવો? જે એની ઈચ્છા છે એ થવાનું જ છે, જેની ઈચ્છા છે ટળવાનું નથી. તો જે ટળવાનું નથી અને જે થવાનું છે, જે થવાનું નથી અને જે ટળવાનું છે, એ બધું એની ઈચ્છા પર છે. એવા પુરુષોત્તમ નારાયણનો દાસ છું. ચાહે આખી દુનિયા મારું ખરાબ કરવા માટેના પ્રયત્નમાં હોય, મને કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારનું દુઃખ આપવા માટેની આખી દુનિયા મંડેલી હોય, તો પણ ભગવાનનો ભક્ત એવો વિચાર કરે કે મારા મહારાજની મરજી વિના તરણું નથી તૂટવાનું, તો પછી મારે હર્ષશોક કે મારે ચિંતા એની શું કરવી? આટલું તો ભગવાનના ભક્તએ પોતાની સ્થિતિને વિચારપૂર્વક ધીરે ધીરે, એક દિવસમાં થતું નથી, વાત કરવાથી થતું નથી, વાત સાંભળવાથી તરત થતું નથી, પણ વિચારપૂર્વક રોજ મનન કરવાથી, ચિંતન કરવાથી, રટન કરવાથી અવશ્ય મેવ સિદ્ધિને પમાય છે. ભગવાનના રાજીપાથી ને કૃપાથી એ વસ્તુ સિદ્ધ થઈ જાય છે, અને ભગવાનના મોટા મોટા સંતો ભક્તોના જીવનમાં આપણને દર્શન પણ થાય છે. ધ્રુવજીને સુનીતિ કહે છે, બેટા ભગવાનને રાજી કર, ભગવાનની આરાધના કર, તારી માએ તને સાચો ઉપદેશ આપ્યો છે, એના પ્રત્યેનો તું દ્વેષ રજૂ ના કરીશ. એને તો તારું બહુ સારું કીધું છે ને, તને બહુ સારા રસ્તે તને વાળ્યો છે. કેવું કહેવાય, નહીં તો બીજી માતા હોય તો? ધ્રુવજીને બરાબર ટાઈટ કરે સુરુચિ સામે, પણ સુનીતિએ સુરુચિના કહેલા તમામ શબ્દો, નેગેટિવ શબ્દોને, કટાક્ષવાળા શબ્દોને વાત્સલ્યમય બનાવી દીધા. ભગવાનનો ભક્ત આવો હોય, નેગેટિવિટીને પોઝિટિવિટી કરી શકે, નેગેટિવ શબ્દને પોઝિટિવ કરી શકે, આ ભગવાનનો ભક્ત છે, આ ભગવાનનો ભક્ત છે. કટાક્ષને કોમળ કરી શકે, આ ભગવાનનો ભક્ત છે. કટાક્ષ તો કટાર જેવો જ હોય, કટાક્ષ કરે ને કોઈ કટાર જેવો હોય, કાપી નાખે સામેવાળાને, વગર તલવારે કાપી નાખે, કટાક્ષવાળો શબ્દ. પણ સુનીતિ પાસે એવી તાકાત છે, સુનીતિ પાસે એવી સમજણ છે, સુરુચિના કટાક્ષ જેવા કટારે યુક્ત શબ્દોને ગુલાબ જેવા કોમળ કરીને ધ્રુવજીને સમજાવી દીધા. આનું નામ સુનીતિ છે. આપણે બધાએ સુનીતિ થવા માટેના પ્રયત્નમાં આગળ વધીએ. સુરુચિ પાસેથી કશું જ શીખવા જેવું નથી, સુનીતિ પાસેથી બધું જ શીખવા જેવું છે. અહીં આગળ ધ્રુવજીને જ્યારે સુનીતિ આવા શબ્દો કીધા, ત્યારે ધ્રુવજી પોતાના માતાના ચરણોમાં વંદન કરી હૃદયની અંદર પાકો સંકલ્પ કરે છે. 5 વર્ષનો બાળક, તેમ ધ્રુવે એમ ધાર્યું હતું, અતિ થાવું છે સૌથી ઉદાસ, રાજ સાજ સુખ સંપત્તિ મેલી વન કરવો છે વાસ. ધ્રુવજી વિચારતા તો હતા જ, એમાં પાછું, કારણ કે સુનીતિના સંસ્કારો એવા હતા, એમાં પાછી આ ઘટના ઘટી, એમાં સુનીતિએ પાછું વધારે પ્રોત્સાહન આપ્યું કે બરાબર છે, તારી અપર માતાએ તને બરાબર કીધું છે. અને જ્યારે ધ્રુવજીએ વિચાર્યું કે મારે આમે બધાથી ઉદાસ થવું હતું, તો હવે રાજ સાજ આ સુખ સંપત્તિ બધું જ છોડીને વનમાં જવું છે. અલ્પ સુખ સંસારનો જે મળે ને મટી જાય રે, તે સારું આવું તન ખોઈ, કહો કોણ દુઃખને ચાય રે. ધ્રુવજી હવે બેઠા બેઠા વિચારે છે, અલ્પ સુખ સંસારનું જે મળે ને મટી જાય, આજ દિવસ સુધીનો ગ્રાફ કાઢો, આજ દિવસ સુધીનું લિસ્ટ કાઢો, કોઈ પાસે કોઈ સુખ શાશ્વત રહ્યું હોય તો? સુખ આવ્યું છે અને ગયું છે, કોઈના રાજ રહ્યા નથી. રાજરૂપી સુખ આવ્યું ગયું. સંસારના તમામ સુખ છે એને પગ છે, તમામ સુખોને પગ છે, અને પગવાળો વ્યક્તિ કોઈ દી સ્થિર રહે નહીં, હાલતો જ થઈ જાય. એટલે આવે અને જાય. ભગવાનનું સુખ છે, ભગવાનનું સુખ છે એ અખંડ અને શાશ્વત છે, સ્થિર સુખ છે. એકવાર આવ્યું એ આવ્યું, એકવાર આવે છે, એકવાર જે ચાખે છે
એને યુગો યુગાંતરથી એમ લાગે છે કે આ સુખને હું યુગો યુગાંતરથી ભોગવું છું, અને જેટલું ભોગવે એટલું સુખ વધતું જાય. ભગવાનનું સુખ કેવું છે? જેટલું ભોગવીએ એટલું વધતું જાય. જગતનું સુખ કેવું છે? જેટલું ભોગવીએ એટલું ઘટતું જાય ને દુઃખ આવતું જાય. ભગવાનના સુખમાં એવું છે કે આજે 5 મિનિટ મૂર્તિનું સુખ આવ્યું, કોઈ ધ્યાન કર્યું, ભજન કર્યું ને મૂર્તિનું સુખ 5 મિનિટ આવ્યું ને, હવે એ કાલે 5 નું 10 થવા તરફ જાય, 10 થી 15 થવા તરફ જાય, અને સુખ વધતું જ જાય, કોઈ દી ઘટે નહીં, અને રોજ 9 જ લાગે. અને જગતનું સુખ તો થોડા દિવસ 9 લાગે. અમેરિકા આવ્યા હોય આપણે શરૂઆતમાં, ત્યારે અમેરિકા કેટલા દિવસ 9 લાગે? વરસ લાગે, હાલો વરસ. પછી જોબ કરતા થઈએ પછી કે આનું આ જ છે, સવારથી કેટલા દિવસ 9 લાગે? કોઈ જગ્યાએ કદાચ ક્યાંક માનો કે કોઈ સુખ આપણને પ્રાપ્ત થયું, ખાવાનું પીવાનું જોવાનું, કેટલા દિવસ એનું આયુષ્ય? કેટલું? થોડા દિવસ. પછી તરત પાછું એમ થાય કે હવે આના કરતાં કંઈક બીજું હોય તો સારું, આ તો અહીંના અહીં થાકી ગયા. અમેરિકાવાળા એવું વિચારે છે કે ઇન્ડિયા જઈએ 6 મહિના. અમેરિકાવાળા શું વિચારે છે? ઇન્ડિયા જઈએ ને 6 મહિના થોડું ફરીએ ને આ તે નહીં તો અહીંનું અહીં શું કરવાનું ઘરમાં ને ઘરમાં. અને ઇન્ડિયાવાળા શું વિચારે છે? અમેરિકા જઈએ, બસ આવું છે. સુખ તો ખરેખર ભગવાનની મૂર્તિ સિવાય ને સત્સંગ સિવાય ક્યાંય છે નહીં. સુખ કા હરિ કે ચરણ મેં કા સંતન કે માહી, સાધુનો સમાગમ કરે તો સાચું સુખ મળે, કા ભગવાનની મૂર્તિમાં ઘરે તો સાધુ સુખ મળે, કા સંત મળે કા મૂર્તિમાં ઘરે, બેમાંથી એક જ કરવું પડે. એ બે જ એવા છે જ્યાં સુખિયા થવાય, બાકી ત્રીજું કોઈ સ્થાન જ નથી. ગુણાદિત્યાનંદ સ્વામીનો સિક્કો મારેલો છે, ત્રીજું કોઈ સ્થાન નથી કે જ્યાં જીવ સુખ્યો થઈ શકે. ધ્રુવજી બેઠા બેઠા વિચારે છે વનમાં જવું છે ને રાજ સાજ બધું જ મૂકવું છે, મારે તો પરમ પિતા પરમાત્માના ખોળામાં બેસવું છે. અલપ અચળ સુખ અવિનાશીનો જેહ પામીને પાછું નવટળે, એવા સુખને પરહરી બીજા સુખમાં કોણ બળે. ધ્રુવજીએ વિચાર્યું કે ભગવાનનું અવિનાશી અચળ સુખ જેને પામ્યા પછી ક્યારેય પણ એ ટળતું નથી, એવા સુખને પરહરી જે સુખની અંદર બળી જવાય, એવા સુખમાં મારે બળવું નથી. જે સુખ સંસારનું છે બધાને લાગે છે ટાઢું, પણ છે ને કાળજાળ અગ્નિ જેવું છે, બાળી નાખે જીવને. જીવની જે વૃત્તિઓ સૌમ્ય છે ભગવાન ભજવાનું એનું ભક્તપણું છે એને બાળી નાખે છે. સંસારનું સુખ એવું છે. હા, સંસારની અંદર સુખ જોઈએ ખરું, કેટલું જોઈએ? દેહે કરીને હાજા રહીએ જોઈએ. હાવ દુઃખ હોય તો ભગવાનના ભજાય. આપણે તો આપણે કંઈ વન ને જંગલમાં તો ધ્રુવજીનું આખ્યાન કહેવાયને સંભળાય જવાય નહીં. આમાં ભૂલથી હિંમત ના કરાય કે ધ્રુવજીને જેમ જંગલમાં જતા રહીએ. આપણે તો ઘરમાં જંગલ કરી દઈએ ને તો ઘણું છે, સ્વભાવમાં જંગલ કરી દઈએ તો ઘણું છે, આપણે જ્યાં રહીએ છીએ એમાં થોડું જંગલ જેવું અનુભવી લઈએ તો ઘણું છે. આપણે જંગલમાં ક્યાં જઈએ? એક એક મકોડો કરડે કે કીડી કરડી હોય તો 2-5 દાડા સુધી જવા દો ને, મકોડાએ પકડ્યા હતા, જવા દો ને મચ્છર આવ્યા હતા, એ વરી જંગલમાં જતો હશે. એને સંકલ્પ કરાય નહીં, વિચારાય નહીં, ગમે એટલી વૈરાગની વાતો કરીએ સાંભળીએ, પણ આપણે બરાબર વિચાર લેવું પડે મારી કેપેસિટી આટલી જ છે ને, આપણે આટલું જ કરી શકીએ ને, મહારાજે જે કર્યું એ બરાબર કર્યું હોય. મહારાજે ક્યાંય એમ ના કીધું કે તમે જંગલમાં જતા રહેજો. હા, મહારાજે એમ કીધું તમે શહેરોની વચ્ચે પણ જંગલની જેમ રહેજો રહેજો. તે આપણે આ જંગલમાં જ બેઠા છીએ ને, અહીંયા આગળ અહીંયા આપણે આ બેઠા છે સત્સંગની અંદર, આ જંગલમાં જ બેઠા છે. મહારાજે કહ્યું કે જ્યાં ભગવાનનું ભજન થાય, જ્યાં ભગવાન છે, જ્યાં સંત છે, જ્યાં શાસ્ત્ર છે, જ્યાં ભક્ત છે, એ જંગલ. જંગલમાં જઈને જે કરવાનું શેર વચ્ચે થાય છે. અને ઘણા જંગલની અંદર શેર ઊભું કરીને બેઠા હોય છે, એવા હોય છે. ગુફામાંય આવી પેડ હોય, ગુફામાંય બધું હોય, જેટલું આપણી પાસે ના હોય એટલું ન્યા હોય, એવું થાય છે. બાકી તો મહારાજ ન્યા જ રોકાત. અહીંયા આગળ ધ્રુવજી એને વિચાર્યું કે અવિનાશી સુખને મારે મેળવવું છે. અસત્ય સુખ સંસારના તેને સત્ય માની નરનાર, ભૂલવનીમાં ભૂલા પડ્યા કેને ન કર્યો ઉર વિચાર. અસત્ય જે સુખ છે સંસારના એને બધાય સત્ય માનીને બેઠા છે. જેની અંદર કોઈ સાર નથી એની અંદર બધાય સાર માનીને બેઠા છે. ધ્રુવજી કે ભૂલવનીમાં ભૂલા પડ્યા,
ભૂલવણીમાં ભૂલા પડી ગયા છે. કેને ન કર્યો ઉર વિચાર, કોઈ હૃદયમાં વિચાર કર્યો જ નથી કે આ સુખની પ્રાપ્તિ મને આ જ દિવસ સુધી શાશ્વત નથી થઈ. આપણે આટલા વર્ષો થયા, આટલા વર્ષોમાં આપણે જેટલો કોઈ રસ ભોગવ્યો હોય, કોઈ રૂપ ગંધ સ્પર્શ આ બધાય, જ્યારે આપણે ભગવાનના ભક્ત ન થયા હોઈએ ત્યારે જે જગત સંબંધની અંદર ક્યાંક આપણે જતા રહ્યા હોય, જોયું હોય એ સુખનું આયુષ્ય કેટલું, એ સુખની પાછળ દુઃખ કેટલું છે. સુખ થોડું અને દુઃખ જાજુ. સંસારના સુખને સંતોએ ઉપમા આપી, જેવી રીતે દાતરડી ઉપર ગોળ ચોટેલો હોય અને કૂતરું ચાટે તો ગોળનું સુખ આવે, પણ જીભ કપાય એનું દુઃખ કેટલું. જીભ કપાતી જાય, ગોળ ગળ્યો લાગતો જાય, એમ સંસારનું સુખ એવું છે. મોક્ષના મૂળિયા કપાતા જાય અને ગોળ ગળ્યો લાગતો જાય. હવે ગોળ તો દાતરડી પર થોડોક જ ચોટ્યો હોય, જાજો હોય નહીં, પેટ ભરાવાનું નથી, પણ શેષ છે ચાટ્યા કરે, એટલે ગળ્યું લાગ્યા કરે, પણ પેલી જીભ કપાયા કરે. તો એક દિવસ જીભ હાવ કપાઈ જાય. આ સંસારના સુખને આ જે ઉપમા આપી છે ને સંતોએ, બહુ સરસ આપેલી છે કે જીભ કપાય વધારે, ગળ્યું લાગે થોડું અને કપાય જાજું. અને તમે બરાબર આમ સંસારની અંદર રહો છો એટલે આમ કાઢશો ને તો એવું જ નીકળશે, એવું જ નીકળશે. કોઈ દુઃખ જ વાય જાજું સુખ કરતાં. તો શાસ્ત્રોમાં લખેલી એકેય વાત ખોટી નથી, પણ ઘણાને સમજાય છે, કોઈને 5 વર્ષે, કોઈને 10 વર્ષે, કોઈને 25, કોઈને 60, કોઈને 80 વર્ષે. એક ભાઈને ઘરવાળા જોડે ઝઘડો થયો, તે સમજાઈ ગયું કે સંસાર આવો જ છે, તે સાધુ થવા અવતાર્યા. સાધુ થવું છે કેમ? તો કે શાસ્ત્રની વાત મને આજે સમજાઈ. ભાઈ હવે તારા 60 વર્ષ થયા, હવે સમજાય તો હવે સમજીને સંસારમાં રહેવાય, હવે સાધુ ના થવાય, હવે સંસારમાં રહીને સાધુ થવાય, નહીં તો અહીં પાછું બીજું સમજાય પાછું થોડા દિવસમાં. મરીચી જડે મળ ટાળવા મન સુબો કરે છે મન માય, પણ જાણતા નથી રીત ઝાંઝુની, એહ અર્થ ન આવે કાય. જેવી રીતે ઝાંઝવાના જળ હોય એનાથી કોઈને મળ ધો હોય તો કોઈ દી ધોવાય નહીં, એ મનસુબા ગમે એટલા કરે કે ઓલા જળના બધા ખાબોચિયા ભરેલા છે ને, હમણાં જઈને સ્નાન કરી લઉં પવિત્ર થઈ જાઉં, એવું કોઈ દી થાય નહીં. એવી રીતે સંસારના સુખ ઝાંઝવાના જળ જેવા છે. સંસારીના સુખ એવા ઝાંઝવાના જળ જેવા, તરત ટળી જાય એવા ઝાંઝવાના જળ. ક્યાં સુધી? દૂરથી દેખાય રળિયામના, પણ નજીક જાઓ ને ત્યાં જમીન સિવાય કાંઈ ના હોય, જમીન જ હોય, જળ હોય જ નહીં. પૃથ્વી જ પડી હોય ને તપેલી, એ ખરેખરી તપેલી હોય એવી હોય, ટાઢક તો થાય જ નહીં. એમ સંસારની અંદર સુખ જ્યાં જ્યાં દેખાય છે એ બધા ઝાંઝવાના જળ જેવા છે. આવું ધ્રુવજીને 5 વર્ષે ખબર પડી. આપણને હજુ 70 વર્ષે, 50 વર્ષે, 40 વર્ષે, 35 વર્ષે હજુ ખબર પડતી, અથવા પડતી થઈ છે તો ધ્રુવજી જેટલી નથી થઈ. હજુ આપણે વાત કરીએ છીએ, સાંભળીએ છીએ, તોય પાછા એ સુખ બાજુ તો આમ પહોંચી જઈએ કે હાલો પેલું જળ દેખાય છે ખરું, ભૂલી જઈએ ઝાંઝવાનું જળ છે, ઝાંઝવાનું જળ છે. આપણે બધા તો ભગવાનને મોટાની કૃપા છે કે આપણને કદાચ એવું દેખાય ને તોય પાછા નિષ્કુળાનંદ સ્વામી જેવા હલાવે કે ભાઈ સાંભળજો, પાછો વળ ધ્રુવજીને 5 વર્ષે અક્કલ આવી, તને 40 વર્ષે નથી આવી, એમ કરીને પાછા વાળે આપણને. એટલે તા સંતો અહીં પૃથ્વી પર આવ્યા આપણને પાછા વાળવા. પણ આપણે જ્યાં સુધી લગામ આપણી એમના હાથમાં રાખીશું ત્યાં સુધી પાછા વાળશે. પણ જો નાથ મોવડા વિનાના થઈ ગયા તો પછી ઝાંઝવાના જળ ગોતવા આમથી આમ ભટકવાનું તે ક્યાંય મળે નહીં, અને એક દિવસ ક્યાંક રઝળતા રઝળતા મરે આવું થાય. તમે જો જેની લગામો ભગવાનને કોઈ મોટા સદગુરુના હાથમાં છે ને, એ બધાય આપણા જેવા મમુક્ષુઓ કદાચ ક્યારેક ઝાંઝવાના જળ બાજુ આપણને જન્મો જન્મની ટેવ છે એટલે આપણે આમ થોડા જતા રહીએ, પણ આમ ભગવાનને સદગુરુ આમ લગામ ખેંચે પાછા ટ્રેક ઉપર આવી જઈએ, વાર ના લાગે. આ કથા વાર્તાના 2 અથોડા પડે પાછા ટ્રેક ઉપર આવીએ, વાર ના લાગે, તરત આપણને કોઈ લઈ આવે. પણ જેને નાથ મોવડો રાખ્યો જ નથી, જેને લગામ ભગવાન કે સદગુરુના હાથમાં નથી, એ ચાહે ગમે તે જગ્યાએ પડેલો હોય છતાં પણ એને ઝાંઝવાના જળ પાછળ દોટ મુકાય.
ધ્રુવજીને 5 વર્ષે આ જ્ઞાન થયું, આપણને સર્વને ઉપદેશ આપે છે. એવું દ્રઢ ધ્રુવે કર્યું મોરથી મનમાય, નિષ્કુળાનંદનો નાથ બજશું તજસો બીજી ઈચ્છાય. 5 વર્ષના ધ્રુવજીએ પોતાના હૃદયની અંદર મોરથી હૃદયની અંદર નક્કી કર્યું, નિષ્કુળાનંદનો નાથ ભજશું તજશું બીજી ઈચ્છા, એક ભગવાન ભજવા છે, બાકી બધી ઈચ્છાને છોડવી છે, ઈચ્છા નથી એમ નહીં. ધ્રુવજીને એમ છે કે મારે ઈચ્છાને છોડવી છે. મુમુક્ષુ એવો હોય, ઈચ્છાઓ તો છે જ, પણ તમામ ઈચ્છાઓનો ત્યાગ કરીને કેવળ ભગવાન ભજવાની, કેવળ ભગવાનના સુખે સુખી થવાની, કેવળ ભગવાનમય રહેવાય એવું મારે મારા આત્માને કરવો છે, આવા નિર્ધારવાળો ભગવાનનો ભક્ત હોય ધ્રુવજી. પોતાના જીવન દ્વારા આપણને સર્વને આ વાત સમજાવે છે કે એક ભગવાન ભજવાનું, એક ભગવાનમાં રહેવાનું તાન મેં 5 વર્ષે કર્યું, તમારી હવે જેટલી ઉંમર થઈ હોય ત્યાં તમે હવે બેઠા બેઠા આટલું તો વિચારો. ધ્રુવજી આટલું વિચારી હવે પોતાની માતાના આશીર્વાદ લઈ આગળ પ્રયાણ કરશે, એની કથા સ્વામી આપણને આગળ સંભળાવશે. કડવું 13 અહીં પૂર્ણ થયું છે. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની.